हेलो फ्रेंड्स, इन द लास्ट लेक्चर वी आर डिस्कस अबाउट द कंपैरिजन बिटवीन फ्यूज एंड एमसीबी एंड अनदर इज एमसीबी एंड एलसीबी। इट इज कॉल्ड एज तफावत। ओके, नाउ इन दिस लेक्चर वी आर डिस्कस अबाउट द शॉर्ट नोट ऑफ एमसीबी। तो ए शॉर्ट नोट नी अंदर अहीं अगर आप जुए छे तो वीडियो में जो देखाय छे ए आ एमसीबी नो कट सेक्शन व्यू छे। कट सेक्शन व्यू एटले मीन्स एने तमे अर्धी कापी नाखो, तमने ख्याल आवे कि कई रीते कार्य करे छे ते, बराबर छे। तो एनी अंदर तमने अहींया हूँ मोटू मोटू समझाऊँ तो आ जे वस्तु छे एनी स्विच छे, जे आप ब्लेक कलरनी स्विच देखाय छे ते। ओके, एना पछी आ जे कहेवाय प्लंजर कहेवाय, एना पछी आ जे कहेवाय स्प्रिंग कहेवाय, एना पछी आ जे कहेवाय ट्रिप मिकेनिज्म कहेवाय। ए बे प्रकारना, एक थर्मल अने एक मैग्नेटिक। ओके, ये दरेके दरेक वस्तु बीजी गई आगे नीचे तमार समझवानुं रहेशे। ओके, तो एमसीबी हैव अ फीचर्स ऑफ गुड एचआरसी फ्यूज एंड अ गुड स्विच। एमसीबी ए फ्यूज करता अने एचआरसी फ्यूज करता पण सारा फीचर्स, इट मीन्स सारी शू कहेवाय फेसिलिटी धरावे छे, सारी गुणवत्ता धरावे छे અને એક સારી સ્વિચ કહેવાય। એને સ્વિચ તરીકે પણ તમારે કાર્ય કરવું હોય તમે કરી શકો છો। ઘરની બહાર જાઓ તો ઘરની બહાર જાઓ એ સમયે એને ઓફ કરી શકો છો તમે, અને તમે ઘરની અંદર આવો એટલે એને ઓન કરી શકો છો। દેર આર યુઝ ફોર અ સ્વિચિંગ પર્પઝ અંડર નોર્મલ કન્ડિશન, જ્યારે નોર્મલ કન્ડિશન મેં તમને કહ્યું એ રીતે, એન્ડ સર્કિટ બ્રેક અંડર ઓવરલોડિંગ એન્ડ શોર્ટ સર્કિટ કન્ડિશન, અને જ્યારે ફોલ્ટી કન્ડિશન આવે। ફોલ્ટી કન્ડિશન એટલે મીન્સ તમારા ઘરે જ્યારે પણ શું કહેવાય, કોઈ પણ બહારથી, ફોર એક્ઝામ્પલ કોઈ પણ મંકી છે, મંકી તાર ઉપર તમારા જે લાઈવ એક થાંભલા ઉપરથી બીજા થાંભલા ઉપર જતા જે જીબીના તાર છે એની ઉપર કૂદકો માર, અને એ સમયે બે તાર કમ્બાઈન થઈ જાય, એ વખતે શું થાય, કોઈ પણ તારની અંદર બીજા તારનો કરંટ પસાર થાય છે। તો એ સમયે પસાર થતા વોલ્ટેજ એપ્રોક્સિમેટલી નિયર અબાઉટ 400 વોલ્ટેજ સમથિંગ હોય છે। તો એ જે વોલ્ટેજ છે, એ વોલ્ટેજ તમારા ઘરની અંદર આવે તો એ કઈ કન્ડિશન કહેવાય, ઓવરલોડ કન્ડિશન કહેવાય। અને એ કન્ડિશનની અંદર તમારા ઘરની અંદર જો ટીવી ચાલુ હોય, ફ્રીજ ચાલુ હોય, તો એ બધા ઇક્વિપમેન્ટને જોઈતા વોલ્ટેજ કેટલા જોઈએ, 230 વોલ્ટેજ, અને ડાયરેક્ટલી તમે એને કેટલા મળે, 400, એટલે એની કેપેસિટી કરતાં વધારે મળતા હોવાના કારણે એ ત્યાં શું થઈ જાય, સ્પાર્ક થાય। આપણે ઘણી વખત આવું જોતા હતા પહેલાં, પણ એમસીબી ઈએલસીબી આવ્યા પછી આ બધા પ્રોબ્લેમ ક્રિએટ થતા નથી। ઓકે, અને સેકન્ડ વન શોર્ટ સર્કિટ કન્ડિશન। શોર્ટ સર્કિટ કન્ડિશન કોને કહેવાય, કે તમે કોઈ પણ કામ કરતા હોય, તમારા હાથ ભીના હોય, અથવા તો ભેજવાળું વાતાવરણ હોય, અથવા તો સ્વિચ ખરાબ હોય, અથવા તો કોઈ પણ વાયર કોઈ જગ્યાએ બ્રેકઅપ થયેલો હોય, તો એ બધી જગ્યાએ તમે કોઈ પણ જગ્યાએ ટચ કરો અને શોક લાગે, એ શોક લાગે વન ટાઈપ ઓફ કેવી કન્ડિશન કહેવાય, શોર્ટ સર્કિટ કન્ડિશન, બરાબર છે। અને ત્યાં આગળ શું કહેવાય, એ સમય પણ એમસીબી ટ્રીપ થઈ જાય તો ઇટ્સ નોર્મલી, થર્ડ વન ઇઝ ઇટ ઇઝ નોર્મલી ઓપરેટેડ 1/25 ટાઈમ્સ ઇટ્સ રેટેડ કરંટ, બરાબર છે। એટલું ઝડપથી એ નોર્મલી ઓપરેટેડ થાય છે 1.25 સેકન્ડની અંદર, એન્ડ ઇટ ઇઝ મેન્યુફેક્ચર્ડ વિથ ક્વિક રિસેટ હેન્ડ ઓપરેટેડ ફેસિલિટી। મેન્યુફેક્ચર એ રીતે એનું બંધારણ કરવામાં આવ્યું છે કે જેવી એ ટ્રીપ થઈ જાય અને તમને ખ્યાલ આવે એટલે તમે શું કરો છો, તરતથી જઈને અને એને ઓન કરી દો છો, બરાબર છે। તો એ કહેવામાં આવે છે, ઇટ ઇઝ બેઝિકલી ઓપરેટેડ ઓન ટુ ટાઈપ ઓફ વર્કિંગ પ્રિન્સિપલ। આ મેઇન વસ્તુ છે કે એમસીબી કયા પ્રિન્સિપલ ઉપર કાર્ય કરે છે તે, તો મેં હમણાં કહ્યું તે રીતે એક થર્મલ મિકેનિઝમ અથવા તો થર્મલ ઓપરેશન, એન્ડ સેકન્ડ વન ઇઝ મેગ્નેટિક ઓપરેશન। ઓકે, તો હવે આવશે ફર્સ્ટ વન ઇઝ થર્મલ ઓપરેશન। તો થર્મલ ઓપરેશન કોને કહીએ આપણે, તો ઇટ ઇઝ અચીવ બાય અ બાય મેટાલિક સ્ટ્રીપ। કેવા પ્રકારની સ્ટ્રીપ, બાય મેટાલિક સ્ટ્રીપ, વિચ ડિફ્લેક્ટ્સ વેન હીટેડ બાય એન ઓવર કરંટ ફ્લોઈંગ થ્રુ ઇટ। આ બાય મેટાલિક સ્ટ્રીપ એટલે શું, જો તમે અહીંયા આગળ કોલેજ ખાતે હોત તો હું તમને બતાવત, કોઈ પણ તમે ઘરે ઇસ્ત્રી અત્યારે જે યુઝ કરો છો, ઇલેક્ટ્રિક આયર્ન, આપણા ઘરે જે ઇસ્ત્રી કરીએ છીએ ઓટોમેટિક, એની અંદર જો તમે કોઈ દિવસ ખોલો તો તમને ખ્યાલ આવશે એક નાની પાતળી પટ્ટી હશે, એને શું કહેવાય, બાય મેટાલિક સ્ટ્રીપ। એ પટ્ટીનું એક ટેમ્પરેચર રેટિંગ હશે, એ અમુક ટેમ્પરેચર સુધી શું કહેવાય, એ સ્ટ્રીપ સીધી રહેશે, પણ અમુક ટેમ્પરેચર કરતાં વધારે
टेम्परेचर थाय एटले मीन्स टेम्परेचर एटले मीन्स वधारे गरम थाय बराबर छे ए समय ऑटोमेटिकली ए स्ट्रीप शू थी जाए बेन्ड थी जाए ये क्या प्रकार की स्ट्रीप कहवाय तो बायोमेटालिक स्ट्रीप कहवाय ए इस्त्री में यूज थाय एमसीबी में यूज थाय એટલે એ શું કહેવામાં આવે છે કે જ્યારે વધારે પડતો 400 વોલ્ટે સમથિંગ આવે એ સમયે એની અંદર પસાર થતા કરંટની વેલ્યુ પણ કેવી હોય વધારે વધારે કરંટ પસાર થાય એટલે ઓટોમેટિકલી શું થાય તો એ બાયોમેટાલિક સ્ટ્રીપની અંદર આવતા ટેમ્પરેચર વધી જાય અને હીટ પ્રોડ્યુસ કરો અને એ હીટના દ્વારા એ બાયોમેટાલિક સ્ટ્રીપ શું થઈ જાય વળી જાય અને વળી જવાના કારણે બેન્ડ થઈ જાય શોર્ટમાં તો એ બેન્ડ થવાના કારણે તમારું ઓટોમેટિક થર્મલ ઓપરેશન થાય તમારી જે સ્વિચ છે એ ટ્રીપ થઈ જાય ઓકે ધેન સેકન્ડ વન ઇઝ મેગ્નેટિક ઓપરેશન સેકન્ડ વન ઇઝ મેગ્નેટિક ઓપરેશન તો ઓવરલોડિંગ કન્ડિશનની અંદર કયા પ્રકારનું મિકેનિઝમ કાર્ય કરે છે તો થર્મલ ઓપરેશન અને શોર્ટ સર્કિટ કન્ડિશનની અંદર મેગ્નેટિક ઓપરેશન તો મેગ્નેટિક ઓપરેશનની અંદર શું હોય તો વેન શોર્ટ સર્કિટ અકર જ્યારે પણ કોઈનો શોર્ટ આવે ત્યારે કરંટ જે છે એ કરંટ વધારે પડતું થઈ જાય અને એ કરંટ વધારે પડતું થવાના કારણે શું થાય સોલેનોઇડ શું આવે સોલેનોઇડ ફર્ધર ઓપરેટિંગ પ્લંજર સોલેનોઇડ જે છે એક પ્રકારની સ્પ્રિંગ કહેવાય એ ડાયરેક્ટ પ્લંજરને કાર્ય કરવાનું કહેવાય અને પ્લંજર શું કરો ડાયરેક્ટ આપણે જેમ આપણે શું કહેવાય નાની ગન યુઝ કરીએ છીએ ને એ ગનની અંદર જે તમે આમ ગન દબાવો એટલે ઓટોમેટિકલી સ્પ્રિંગ છૂટે છે એ રીતે પ્લંજર પણ સ્પ્રિંગ છોડો અને છોડવાથી ઓટોમેટિકલી તમારું ટ્રીપ મિકેનિઝમ થઈ જાય ઓકે એન્ડ ઇમિડિયેટલી લેચિંગ ધી લેચ મિકેનિઝમ એના દ્વારા લેચ મિકેનિઝમ દ્વારા તમારી એમસીબી ટ્રીપ થઈ જશે શોર્ટમાં સમજી જાઓ બે પ્રકારના થર્મલ અને મેગ્નેટિક ઓકે આ અમુક અમુક શબ્દ યાદ રાખવાના એક બાયોમેટાલિક સ્ટ્રીપ છે દેન આફ્ટર આ સોલેનોઇડ છે દેન આફ્ટર પ્લંજર છે દેન આફ્ટર આ લેજ મિકેનિઝમ છે આ અમુક શબ્દ તમે લખશો તો તમારા થિયરીમાં માર્ક્સ કાઉન્ટ થશે ઓકે એના પછી કન્સ્ટ્રક્શન ઓફ એમસીબી તો એમસીબીનું કન્સ્ટ્રક્શન કઈ રીતનું હોય છે તે તો ધી કેસિંગ ઓફ એમસીબી ઇઝ ધી કેસિંગ ઓફ એમસીબી ઇઝ મેડ ઓફ મોડ્યુલ થર્મોપ્લાસ્ટિક પોલિસ્ટર તો એનો બહારનો ભાગ છે એ સાનો બનેલો હોય છે વન ટાઈપ ઓફ પ્લાસ્ટિક કહેવાય ઓકે દેન આફ્ટર This material is fire retardant and non-hygroscopic. આ જે મટિરિયલ છે એ ઝડપથી બળી જતું નથી કે એટલી બધી હીટ પણ પ્રોડ્યુસ થતી નથી એની અંદર અને ધેર આર ઇન્સ્ટોલ્ડ ડાયરેક્ટલી ઓન રેલ ઇન ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ એમસીબી લગાવવા માટે તમે જે પણ બોર્ડ લગાવો છો બરાબર છે તો એ બોર્ડની અંદર એક પાતળી સ્ટીલની પટ્ટી હોય છે એ પાતળી સ્ટીલની પટ્ટી ઉપર ડાયરેક્ટલી એને શું કરવાની આવે છે ઠેસી ઉપર ફિટ જ કરવાની આવે છે ઓકે એન્ડ કંટ્રોલ પેનલ સિમ્પલી બાય ફિક્સિંગ ઇઝીલી તમે કંટ્રોલ પેનલ ઉપર એનો ફિક્સ કરી શકો છો એન્ડ ધી કોન્ટેક્ટ આર મેડ ઓફ સિલ્વર કોપર અલોય વિથ ઇન્શ્યોર લોંગ લાઈફ કોન્ટેક્ટ આના બનેલા હોય છે તો એમસીબીની અંદર જે કોન્ટેક્ટ યુઝ થાય કારણ કે એમસીબી મોંઘી આવે છે બરાબર છે એટલે તમે જો સાદા તમે યુઝ કરો મેટલના તો ડાયરેક્ટલી કાટ થઈ જાય અથવા તો શું થઈ જાય ઇઝીલી ગરમ થવાના કારણે બગડી જાય એના માટે સાના બનેલા હોય છે એ સિલ્વર કાં તો કોપરના સારા મટીરિયલના બનેલા હોય છે કોન્ટેક્ટ એટલે શું કે જે જગ્યાએ તમે તમારા ફેજનું કનેક્શન કરો છો તે એને કહેવાય કોન્ટેક્ટ અને એ તમે જોશો તો તમને ખ્યાલ આવશે એ કોપર અથવા તો સિલ્વરના બનેલા હોય છે ધીજ આર લો રેઝિસ્ટન્સ રિઝલ્ટિંગ ઇન લો વોટ લોસ જેના દ્વારા જો તમે સારું મટીરિયલ યુઝ કરો કોન્ટેક્ટમાં તો એના દ્વારા જે લોસીસ થાય છે પાવર લોસ એ કેવા થાય ઓછા આવે લોસીસ એટલે શું લોસીસ એટલે જે રીતે તમે તમારા ઘરે પાણીની ચકલી દ્વારા પાણી લીકેજ થતું હોય એના આપણે શું કહીએ છીએ પાણી લીક થવું તો એ રીતે કરંટની અંદર તમે સારું મટીરિયલ કંડક્ટર તરીકે યુઝ ના કર્યું હોય તો કરંટ ચોરાય ચોરાય એટલે મીન્સ કરંટ લીકેજ થાય બરાબર છે તો એના દ્વારા કરંટ લીકેજ થવાથી પાવર લોસીસ થાય વન ટાઈપ અને એ કેવા થાય પાવર લોસીસ ઓછા થાય ઓકે ધેન ધી કોન્ટેક્ટ્સ આર ડિઝાઇન ટુ હેવ ઝીરો બાઉન્સ ડ્યુરિંગ ક્લોઝિંગ ઓપરેશન અને કોન્ટેક્ટ જે છે તમે જેવું ઓફ કરી નાખો એટલે એની અંદરથી પસાર થતા કરંટની વેલ્યુ ડાયરેક્ટલી કેવી થઈ જાય ઝીરો ખ્યાલ આવ્યો તમે અમુક વખતે જોજો કે તમારા ઘરે જે ફેન છે ફેનની અંદર વપરાતા જે કેપેસિટર છે
એ કેપેસિટર તમે ઓપન કરો અને એને ડાયરેક્ટલી તમે ટચ કરો તો તમને કરંટ આવશે એવી અનુભૂતિ થશે, કેમ કે એ ચાર્જેબલ હોય છે એટલા માટે. તો એના માટે શું કરવું પડે, એના અંદર જે વપરાયેલા બંને જે છેડા છે બંને છેડાને તમે ડિસ્ચાર્જ કરવા માટે શું કરો છો, જોઈન કરો છો, ત્યારે સામાન્ય સ્પાર્ક થશે ને ઓટોમેટિકલી ડિસ્ચાર્જ થશે. તો એ જ રીતે અહીંયા આગળ MCBમાં જેવા કોન્ટેક્ટ તમે રિમૂવ કરશો એટલે મીન્સ ઓફ કરશો, ઓટોમેટિકલી તમારો શું જે સપ્લાય છે એ બંધ થવાના કારણે તમારો કરંટ પસાર થતી વેલ્યુ કેવી થઈ જશે, ઝીરો. અને ઓપરેટિંગ મિકેનિઝમ ઓફ MCB હેઝ ક્વિક મેક, ક્વિક બ્રેક એન્ડ ટ્રીપ ફ્રી મિકેનિઝમ. આ જે MCBનું મિકેનિઝમ છે એ કેવું છે, ઝડપથી ઓપરેટ થાય છે, એટલે ક્વિક મેક એટલે ઝડપથી થવું, ક્વિક બ્રેક એટલે ઝડપથી તોડી નાખે છે. કોને તોડી નાખે છે, તો સપ્લાયનો, બરાબર છે. અને ટ્રીપ ફ્રી મિકેનિઝમ એકદમ સરળતાથી મિકેનિઝમ ઓપરેટ થાય છે. ઓકે, તો આ થઈ વાત કન્સ્ટ્રક્શન ઓફ MCB. હવે આવશે એપ્લિકેશન્સ. એપ્લિકેશન્સના આપણે ગુજરાતીમાં કહીશું જરૂરિયાત. તો MCB કઈ કઈ જગ્યાએ યુઝ થાય છે, તો MCB આર એક્સટેન્સિવલી એટલે જુદી જુદી જગ્યાએ યુઝ થાય છે. ઇન લો વોલ્ટેજ ડોમેસ્ટિક એટલે ઘરની અંદર, કમર્શિયલ એટલે દુકાનો એની અંદર, અને ઇન્ડસ્ટ્રીયલ એટલે આપણી ઔદ્યોગિક ફેક્ટરીઓની અંદર પણ યુઝ થાય છે MCB, જે આપણે ઘણી બધી જગ્યાએ અત્યારે જોઈએ છીએ. ઓકે, તો આ થઈ તમારી શોર્ટ નોટ, ટૂંક નોટ ઓફ MCB. ઓકે, નાઉ ધી સેકન્ડ ટોપિક ઇઝ MCCB. આ જે થિયરી છે બહુ એક્ઝામની અંદર પૂછાતી નથી. પેલી MCB છે એ મોસ્ટલી દરેકે દરેક એક્ઝામમાં હોય છે, કાં તો એ 3 માર્ક્સમાં કાં તો એ 4 માર્ક્સમાં પણ હોય જ. ઓકે, તો આ જે થિયરી છે બહુ પૂછાતી નથી. MCCB એ શું કહેવાય, જે જગ્યાએ MCB યુઝ ના થાય એ જગ્યાએ MCCB યુઝ થાય. એટલે કે મીન્સ MCCBનું આખું નામ છે મોડ્યુલ કેસ સર્કિટ બ્રેકર, અને MCBનું આખું નામ છે મિનિએચર સર્કિટ બ્રેકર, બરાબર છે. આખા નામ પૂછાય તો ફૂલ ફોર્મ ઓફ MCBતો મિનિએચર સર્કિટ બ્રેકર, એન્ડ MCCB ફૂલ ફોર્મ ઇઝ મોડ્યુલ કેસ સર્કિટ બ્રેકર. ઓકે, પરંતુ આ કઈ રીતે યુઝ થાય છે, તો MCB એનું રેટિંગ છે 0 થી 132 એમ્પિયર સુધી MCB યુઝ થતી હોય તો 100 એમ્પિયરથી 630 એમ્પિયર સુધી તમે શું યુઝ કરો છો MCCB, એટલે કે મીન્સ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ જે આગળ તમારો સપ્લાય વોલ્ટેજ કેવો હોય, બહુ મોટો હોય, બરાબર છે, ત્યાં આગળ શું યુઝ થાય, તો MCCB યુઝ થાય. શોર્ટમાં સમજીજો, બાકી બંનેનું કન્સ્ટ્રક્શન કેવું હશે, સેમ. ઓકે, તો MCCBનું ફૂલ ફોર્મ યાદ રાખવાનું, એનો પ્રિન્સિપલ પણ સેમ જ હશે, પરંતુ આ થિયરી એક્ઝામ પૂછાતી નથી. અને એનું તમારે જોવો હોય તો MCCB કેવી દેખાય છે, તો MCCB જુઓ, તમે ઇન્ડસ્ટ્રીમાં જોબ કરશો ઇન ફ્યુચર ત્યારે આ પ્રકારની હોય છે, વન ટાઈપ ઓફ MCB જેવી જ દેખાય. ઓકે, પરંતુ આની અંદર શું છે, એક જ સ્વિચ દ્વારા તમે 3 ફેઝનું કંટ્રોલ કરી શકો છો. એના પછી નેક્સ્ટ થિયરી આવશે, તો MCCB ક્યાંક 2 માર્ક્સમાં પૂછાય તો એની અંદર એવું પૂછાય કે MCCB કઈ જગ્યાએ યુઝ થાય છે, તો એના રેટિંગ કેટલા હોય છે, તો એના રેટિંગ કેટલા છે, મેં તમને કહ્યું 100 થી 1000 એમ્પિયર સુધી યુઝ થાય. તો અહીં આગળ લખવાનું MCCBના રેટિંગ્સ, તો 3 ફેઝ MCCB જે છે એના રેટિંગ્સ કેટલા છે, તો 100 એમ્પિયરથી શરૂઆત થાય, 125, 150, 250, 300, 315, 400, 630 એમ્પિયર એટસેટ્રા, બરાબર છે. જ્યારે એ કઈ જગ્યાએ યુઝ થાય છે, તો એ સ્પેશિયલી ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ, મેં તમને કહ્યું ઔદ્યોગિક, જ્યાં આગળ લોડ કરંટની વેલ્યુ કેવી હોય, 100 એમ્પિયર કરતાં વધારે, જે જગ્યાએ MCB યુઝ ના થાય એ જગ્યાએ MCCB યુઝ થાય. એન્ડ ઇટ ઇઝ યુઝ ઇન સિમેન્ટ ઇન્ડસ્ટ્રી, સિરામિક ઇન્ડસ્ટ્રી, ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, જે જગ્યાએ મોટી મોટી ભઠ્ઠીઓ યુઝ થતી હોય ત્યાં આગળ આ MCCBનો યુઝ થાય છે. ઓકે, એના પછી આવશે નેક્સ્ટ થિયરી ઇઝ ELCB, બટ ધીસ થિયરી ઇઝ ઇન નેક્સ્ટ લેક્ચર વી આર ડિસ્કસ અબાઉટ. ટુડે વી આર ડિસ્કસ અબાઉટ MCB એન્ડ ઇટ્સ શોર્ટ નોટ, હાઉ ટુ MCB વર્ક. તો MCB મેઇન 2 મિકેનિઝમ ઓપરેટ થાય છે, કયા કયા, થર્મલ અને શોર્ટ સર્કિટ. એન્ડ સેકન્ડ વન ઇઝ ઇટ્સ શોર્ટ નોટ, ઇટ્સ એપ્લિકેશન્સ એન્ડ ઇટ્સ ફિગર. એન્ડ અનધર થિયરી ઇઝ MCCB, બરાબર છે, MCCBના રેટિંગ કેટલા છે, MCCB કઈ જગ્યાએ યુઝ થાય છે,
इन नेक्स्ट लेक्चर वी आर डिस्कस अबाउट ELCB अर्थ लीकेज सर्किट ब्रेकर. ओके बाय.